નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસમાં આપનું સ્વાગત છે। રાત્રિના 8:30 વાગ્યાના હવામાન સમાચાર જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો। અમદાવાદમાં મેઘરાજાની રમઝટ। અમદાવાદમાં સતત ચોથા દિવસે બપોરે ખાબક્યો ધોધમાર વરસાદ। હજુ 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જોધપુર, જીવરાજ પાર્ક, વેજલપુર, પ્રહલાદનગરમાં વરસાદ વરસ્યો। ગુજરાતમાં આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। રાજ્યમાં આજે દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, જામનગર અને બનાસકાંઠાના સહિતના વિસ્તારોમાં મેઘો મહેરબાન થયો છે। આજરોજ દ્વારકામાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, પરંતુ સતત વરસાદના કારણે દ્વારકાના રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા હતા। બીજી બાજુ જૂનાગઢમાં સવારના 10:30 વાગ્યાથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શાક માર્કેટ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે। 24 કલાકમાં ગુજરાતમાં 219 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ મહુવા, અમરેલીમાં અને કુતિયાણામાં નોંધાયો છે। આ વચ્ચે હવામાન વિભાગે ફરી વરસાદની આગાહી કરી છે। આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદ। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે। અરબ સાગરમાં સર્ક્યુલેશનના કારણે 3 દિવસ ભારે વરસાદ રહેશે, જેમાં સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની સંભાવના છે, સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની વરસી શકે છે। હવામાન વિભાગની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે। અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં આજે સતત ચોથા દિવસે વરસાદ વરસી રહ્યો છે। અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં મેઘરાજાએ જમાવટ કરી છે। શહેરના જોધપુર, જીવરાજ પાર્ક, વેજલપુર, પ્રહલાદનગર, એસજી હાઈવે જેવા વિસ્તારોમાં વરસ્યો હતો। શહેરના જોધપુર, જીવરાજ પાર્ક, વેજલપુર, પ્રહલાદનગર, એસજી હાઈવે જેવા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે। એ સિવાયના શહેરના અન્ય કેટલાક વિસ્તારોમાં પણ વરસાદે રમઝટ બોલાવી છે, જેમ કે નિકોલ, નરોડા, બાપુનગર સહિતના વિસ્તારોમાં મેઘરાજાએ જમાવટ કરી છે। તમને જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 219 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં મહુવામાં 5 ઇંચ, અમરેલીમાં 5, કુતિયાણામાં 5, વિસાવદરમાં 4, મેદરડામાં 4 ઇંચ વરસાદ, લખતરમાં 3.9 ઇંચ, નવસારીમાં 3.8 ઇંચ, ભેંસાણ, જૂનાગઢ અને જલાલપોરમાં 3.7 ઇંચ વરસાદ, ભુજ અને વેરાવળમાં 3 ઇંચ વરસાદ, બાબરા, વાડિયા, આણંદ અને ગાળિયાધારમાં 2.8 ઇંચ, વથલી, લીલિયા, સોજિત્રા, સાણંદ અને પેટલાદમાં 2.3 ઇંચ વરસાદ, લાઠી, પાલીતાણા, મહુવા, ધોરાજી, માણવદર, ધંધુકા અને ધોલેરામાં 1.8 ઇંચ વરસાદ, જેતપુર, રાણવાવ, 84, સિહોર અને વાલોડમાં 1.6 ઇંચ વરસાદ, જ્યારે ખાંભા, મોરવાડ, બગસરા, ડોલવણ અને ગોંડલમાં 1.4 ઇંચ વરસાદ ખાબક્યો છે। હજી હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે। હજી રાજ્યમાં 4 થી 5 દિવસ મેઘરાજા મન મૂકીને વરસી શકે છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રયાસ।